नमस्कार, मीडिया न्यूज में आपनु स्वागत छे। शुरुआत करिए मुख्य समाचार थी। हनोई में प्रधानमंत्री नरेंद्र मोदी की उपस्थिति में भारत और वियेटनाम वच्चे संरक्षण, सौर ऊर्जा, साइबर, बेवड़ा करवेरा सहित क्षेत्र सहकार माटे 12 करार पर सही सिक्का। वियेटनाम प्रधानमंत्री साथ योजित द्विपक्षीय मंत्रणा। गुणवत्तायुक्त खातर खेडूतोना खेतर सुधी पहुंचे माटे जरूरी तमाम 325 लाख मेट्रिक टन यूरिया ने नीम कोटेड करी बाजार में मुकायो होवानुं जणावता केंद्रीय फर्टिलाइजर राज्यमंत्री मनसुख भाई मांडविया। 2015 में थयुं यूरियानुं विक्रमी 245 लाख मेट्रिक टन उत्पादन। घरना घरनुं स्वप्न जुनार नागरिकों माटे राज्य सरकारनो महत्वपूर्ण निर्णय। 125 मीटर सुधीना बांधकाम में मंजूरीनी जरूर नहीं, मात्र एफिडेविट रजू करी बांधकाम करी शकाशे। टीपी ने एने करवानी प्रक्रिया थई सरल, भ्रष्टाचार घटवानी मुख्यमंत्री ने आशा। सातत्यपूर्ण कृषि फूड प्रोसेसिंगनी तको द्वारा गुजरातना खेडूतोने ग्लोबल फार्मर बनावानी नेम व्यक्त करता मुख्यमंत्री विजयभाई रूपाणी। महात्मा मंदिरमां वाइब्रंट गुजरात एग्रो एंड फूड प्रोसेसिंग सेमिनारने संबोधन। राज्यनो कृषि विकास दर 20% उपरांतनो करवानी प्रतिबद्धता। भाजपा राष्ट्रीय अध्यक्ष अमित शाहना अध्यक्षस्थाने ने मुख्यमंत्रीनी उपस्थितिमां श्री कमलम खाते योजाई कोर कमिटीनी बैठक। संगठन मजबूत करवा तथा मिशन 2017नी व्यूहरचना अंगे चर्चा विचारणानो एजेंडा। कपास और मगफली पाक ने बगाड़ती विविध प्रकार की येड़ो पर नियंत्रण मेलवा जूनागढ़ यूनिवर्सिटीए विकसावी जैविक फोग बिबेरिया बासिया। दिवस 3 टन जेटलू उत्पादन कर व्याजबी भावे खेडूतों ने करावाई रही है उपलब्ध। जोइए समाचार विगतवार। प्रधानमंत्री नरेंद्र मोदी और वियेटनाम प्रधानमंत्री ग्युएन तन जून वच्चे द्विपक्षीय बैठक योजाया बाद बन्ने देश वच्चे प्रतिनिधि स्तर की वाटाघाटो थी थी, जेमा बन्ने देश वच्चे बेवड़ा करवेरा, आरोग्य, कृषि, अवकाश, इन्फॉर्मेशन टेक्नोलॉजी और साइबर सुरक्षा सहित क्षेत्र कुल 12 जेटला करारों पर हस्ताक्षर थया। करारों थया बाद बन्ने प्रधानमंत्रीओ निवेदन पण आप्या हता। नरेंद्र मोदीए उमड़का भेर थयेला स्वागत बदल वियेटनाम प्रधानमंत्रीनो आभार मान्यो हतो। તેમણે કહ્યું હતું કે આજની બેઠક બાદ બંને દેશના સંબંધોને નવી મજબૂતાઈ મળી છે। આ ઉપરાંત વિવિધ ક્ષેત્રે વિયેતનામની મદદ કરવાની તૈયારી પણ પ્રધાનમંત્રીએ દર્શાવી હતી। નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે બંને દેશ વચ્ચે ઓઇલ ઉત્ખનન ક્ષેત્રે થયેલી સમજૂતી મહત્વની છે। આ ઉપરાંત ટેલિકમ્યુનિકેશન ક્ષેત્રે નવી યુનિવર્સિટી તેમજ સાંસ્કૃતિક કેન્દ્ર શરૂ કરવા મુદ્દે લેવાયેલા નિર્ણયનો પણ પ્રધાનમંત્રીએ ઉલ્લેખ કર્યો હતો। સંરક્ષણ ક્ષેત્રે બંને દેશોએ નવી લાઇન ઓફ ક્રેડિટની જાહેરાત કરી છે। આ ઉપરાંત દ્વિપક્ષીય વેપારને 15 અબજ ડોલર સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક પણ બંને નેતાઓએ નક્કી કર્યો હતો। અવર કોમન એફર્ટ્સ વિલ ઓલ્સો કોન્ટ્રીબ્યુટ ટુ સ્ટેબિલિટી, સિક્યુરિટી એન્ડ પ્રોસ્પેરિટી in this region. Friends, we realize that our efforts to bring economic prosperity to our people need to be accompanied by steps to secure them. Prime Minister and I have therefore agreed to deepen our defense and security engagements to advance our common interests. The agreement on construction of offshore petrol boats signed earlier today is one of the steps to give concrete shape to our defense engagement. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિયેતનામના પ્રધાનમંત્રી ગ્યુએન તન જુંગ સાથે દ્વિપક્ષીય બેઠક પણ યોજી હતી। બંને દિગ્ગજો વચ્ચે આતંકવાદ અને આર્થિક સહકાર વધારવા સહિતના મુદ્દે ચર્ચા વિચારણા થઈ હતી। આ અગાઉ પ્રધાનમંત્રીએ વિયેતનામના વીરો અને શહીદોના સ્મારક સ્થળે શ્રદ્ધાંજલિ અર્પી હતી।
प्रधानमंत्री हनोई खाते समारोह पूर्वक स्वागत कर। प्रधानमंत्री नरेन्द्र मोदीए हनोई खाते स्ट्रीट हाउस की मुलाकात लीधी थी। वियतनाम पूर्व राष्ट्रपति हो ची मिन माटे आ मकान 1958 में लाकड़ा में तैयार करायु हतु। पैलेस गार्डन में बनेला मकान हो ची मिन ऑफिस और रहेठाण तरीके उपयोग में लेता था। एमना स्मारक खाते प्रधानमंत्रीए श्रद्धा सुमन अर्पण कर्या था। प्रधानमंत्री बौद्ध धर्म विश्व प्रसिद्ध धार्मिक स्थल कुआन सु पगोड़ा की मुलाकात ली त्या पूजन अर्चन कर। G20 सम्मेलन में भाग लेवा माटे विश्वभरना नेताओं चीनना हेंगझोउ खाते पहुंचवा माड्या छे। G20 की तड़ामार तैयारी वच्चे चीनी कलाकारों खादी में तैयार करेली दिग्गज नेताओं की मूर्तिओ आकर्षण केन्द्र बनी है। जेमा प्रधानमंत्री नरेन्द्र मोदी, चीन प्रमुख जिनपिंग और अमेरिकी प्रमुख बराक ओबामा थी माडीने जापान प्रधानमंत्री शिंजो आबे, जर्मन चांसलर एंजेला मर्केल, ब्रिटन प्रधानमंत्री थेरेसा मे, रशियन प्रमुख व्लादिमीर पुतिन सहित G20 देशों नेताओं की मूर्तिओ सामिल है। आ तमाम नेताओं ने शांति प्रतीक समा सफेद कबूतर साथ दर्शावाया छे। हरियाणा पूर्व मुख्यमंत्री भूपेंद्र सिंह हुडाना घर सहित 20 स्थलों सीबीआईए दरोड़ा पाड़ा है। मानेसर जमीन कौभाड़ संदर्भे पकड़ायेला दरोड़ा में हुडाना रोहतक स्थित मकान सामे गुड़गावना 3, दिल्ली 9, चंडीगढ़ 3 और पंचकुला 3 स्थलों सामेल है। उल्लेखनीय है कि मुख्यमंत्री तरीके कार्यकाल दरमियान हुडाए मानेसर ने अंदाजे रूपया 1600 करोड़ 400 एकर जेटली जमीन बिल्डरों ने मात्र रूपया 100 करोड़ में आपी दीधा आरोप है। आ संदर्भे वर्ष 2015 में दाखल थे केस की तपास हाल सीबीआई संभाली रही है। भारत खेती प्रधान देश है तरह खेडूतों ने समयसर बने पूरता प्रमाण में फर्टिलाइजर मिली रहे सरकार सतत प्रयत्नशील है। केंद्रीय रासायणिक खातर और शिपिंग राज्यमंत्री मनसुख मांडविया दूरदर्शन समाचार साथ खास मुलाकात में ज्व्यूत कि वर्ष 2015 में 245 लाख मेट्रिक टन यूरिया विक्रमजनक उत्पादन कर। हमने जरूरियात यूरिया नीमकोटेड कराया बाद बजार में मुकात होने नीमकोटेड यूरिया फायदा जनावता कहूं कि नीमकोटेड यूरिया जमीन में धीरे धीरे ओगड़े है जी उत्पादन में वारो थी शे तो यह दुरुपयोग अटके। हमारे प्रधानमंत्री नरेन्द्र भाई मोदी ने तय किया है कि देश में सभी किसान को समयसर और पूरी मात्रा में फर्टिलाइजर मिलना चाहिए और उसके संदर्भ में हमने 2015 में रेकर्ड ब्रेक यूरिया का उत्पादन किया था। 245 लाख मैट्रिक टन उत्पादन करके पिछले कई साल में नहीं हुआ था। वैसा यूरिया नीति के अंतर्गत हमने जो मॉडलाइजेशन किया, मॉडिफिकेशन किया और जो तकनीकी का इस्तेमाल किया उससे हमारा उत्पादन बढ़ा है। साथ साथ हमने उसको निमकोटेड किया है। देश की कुल रिक्वायरमेंट 325 लाख मैट्रिक टन की है और सभी यूरिया को हमने सेलिंग के लिए बाद में रखा है, पहले उसको नीम कोटेड किया है। नीम कोटेड यूरिया करने से दो फायदा है। एक, यूरिया का जो केमिकल इंडस्ट्रीज में मिसयूज होता था और नीम कोटेड होने से ये नहीं हो रहा है। दूसरा उसका ये फायदा है कि यूरिया जब सॉइल के संपर्क में आते हैं तब वो गल जाते हैं, तो नीम कोटेड होने से वो धीरे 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 गलेंगे और उसका विस्तार से और लंबे समय तक फसल को मिलते रहे, ऐसी व्यवस्था नीम कोटेड होने से हो चुकी है। और तीसरा उससे ये फायदा हुआ है कि नीम का पत्ता और नीम का सीड जो लोग इकट्ठे कर रहे हैं ऐसे गरीब परिवार की रोजगारी भी उससे बढ़ी है। इसलिए नीम कोटेड यूरिया ये वर्तमान समय में फार्मिंग के लिए
महत्वपूर्ण साबित हुआ है। राज्य सरकारे वधु एक प्रजालक्षी निर्णय लीधो छे। नायब मुख्यमंत्री नितिनभाई पटेले महत्वनी जाहेरात करता जणाव्युं हतुं कि 125 चौरस मीटर सुधीना व्यक्तिगत मकानना बांधकाम माटे हवे गुजरातना नागरिकोने नगरपालिका के महानगरपालिका पासेथी बांधकामनी मंजूरी नहीं लेवी पड़े। आ साथे मुख्यमंत्री विजयभाई रूपाणीए जमीन महसूल कायदानी जोगवाई अंगे निवेदन आपता जणाव्युं हतुं कि टाउन प्लानिंग कमिटी ज एने करी आपशे, तो शहरी विस्तारमां एनेनी कोई जरूरियात नहीं पड़े। आ साथ एने करवानी प्रक्रिया सरल करवामां आवशे, जेथी लोकोने पड़ती हालाकी अने भ्रष्टाचारने पण रोकी शकाशे। महत्वनुं छे कि राज्य सरकारनी आ नवी जोगवाईथी राज्यना नागरिकोने मोटी राहत थशे। जनरल परसेप्शन शुं हतुं कि एने करावा जावुं एटले सात खोटा अभिमन्युना पार करवाना, અને એનાથી લેવડદેવડ સિવાય બીજું કંઈ નહોતું, તો એ સ્વચ્છ કરી રહ્યા છે અને આમ પ્રજાને મુશ્કેલી ન પડે, હજુ પણ વધુ ને વધુ દરેક ડિપાર્ટમેન્ટમાં, આજે તો ખાલી રેવન્યુની વાત આવી છે કે ટાઉન પ્લાનિંગની વાત આવી છે, બે ડિપાર્ટમેન્ટની, પણ દરેક ડિપાર્ટમેન્ટમાં આ પ્રકારની નાની મોટી મુશ્કેલીઓ અને પ્રજાને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટેનો અમારો પ્રયત્ન કરે છે। તમામ મહાનગરપાલિકા, તમામ નગરપાલિકા અને તમામ ઓથોરિટી વિસ્તારમાં જે નાગરિક પોતાના માલિકીના પ્લોટ ઉપર 125 મીટરની મર્યાદા સુધીનું મકાનનું બાંધકામ કરવા ઈચ્છતા હશે, એમણે કોઈ બાંધકામની પૂર્વ મંજૂરી લેવાની રહેશે નહીં। દરેક નાગરિકે પોતાના આર્કિટેક અથવા તો માન્ય એન્જિનિયર અને માગણીદારની સહી સાથે સંબંધિત સંસ્થાને એક એફિડેવિટ રજૂ કરવાનું રહેશે અને એફિડેવિટમાં જીડીસીઆરના નિયમો પ્રમાણે બાંધકામની જેટલી જગ્યાનો ઉપયોગ, જેટલા ક્ષેત્રફળનું બાંધકામ કરવા માટે ઈચ્છતા હોય એનો પ્લાન આર્કિટેક્ટ અને મકાન બનાવનારની સંયુક્ત સહીથી એફિડેવિટ સાથે આપી દે, એટલે તરત જ મકાનનું બાંધકામ શરૂ કરી શકશે। ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત 2017 પૂર્વે ત્રિદિવસીય વાયબ્રન્ટ એગ્રો સેમિનાર અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે। કેન્દ્રીય કૃષિ કલ્યાણ રાજ્યમંત્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં ગ્રોથ ઓપોર્ચ્યુનિટીઝ થ્રુ સસ્ટેનેબલ એગ્રીકલ્ચર એન્ડ ફૂડ પ્રોસેસિંગનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો। જોઈએ આ એક રિપોર્ટ। મહાત્મા મંદિર ખાતે સસ્ટેનેબલ કૃષિ અને ખાદ્ય પ્રસંસ્કરણ દ્વારા વિકાસની તકોને લઈને એક ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું। ત્રિદિવસીય આ સેમિનારમાં આધુનિક ખેતી પદ્ધતિ, નવી પિયત પદ્ધતિ અને સજીવ ખેતી ઝીરો બજેટ સાથે કેવી રીતે કરવી તે અંગેનું માર્ગદર્શન આપવા માટે વિવિધ સ્ટોલ્સ ઉભા કરવામાં આવ્યા છે। મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કેન્દ્રીય કૃષિ કલ્યાણ રાજ્યમંત્રી પરસોત્તમ રૂપાલા અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની હાજરીમાં વાયબ્રન્ટ એગ્રો સેમિનાર અને પ્રદર્શનને ખેડૂતો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા। આ પ્રસંગે મુખ્યમંત્રીએ સાતત્યપૂર્ણ કૃષિ ફૂડ પ્રોસેસિંગની વિશાળ તકોથી ગુજરાતના ખેડૂતોને વૈશ્વિક ગ્લોબલ ફાર્મર બનાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો। આ ગુજરાતનો ખેડૂત ઉભો રહે અને વિશ્વની માંગોને પહોંચી વળવા માટે એ સક્ષમ બને, અને એટલા માટે આપણે આવનારા દિવસોમાં ચિંતા કરવાની છે। ગુજરાત સરકારે પણ 2016ની કૃષિ નીતિ જાહેર કરી છે, કૃષિ વ્યવસાય નીતિ, અને એ વ્યવસાય નીતિમાં અનેક આપણે પગલાઓ લીધા છે કે જેને કારણે કૃષિનો વ્યવસાય એને યોગ્ય દિશા મળે। આ સાથે કેન્દ્રીય કૃષિ કલ્યાણ રાજ્યમંત્રી પરસોત્તમ રૂપાલાએ સેમિનારને સંબોધતા જણાવ્યું હતું કે ભાજપની કેન્દ્ર અને રાજ્ય સરકાર કૃષિ કલ્યાણ હિત સાથે ખેડૂત, ખેતી અને ગ્રામીણ ક્ષેત્રની સમૃદ્ધિને પ્રાથમિકતા આપે છે। ખેડૂતોની સ્થિતિ સદ્ધર થાય એટલા માટે પ્રધાનમંત્રી સિંચાઈ યોજના મારફતે આગામી 5 વર્ષમાં 50,000 કરોડ રૂપિયા વાપરવા માટેનું લક્ષ્યાંક કર્યું છે। આવા 99 પ્રોજેક્ટને આઈડેન્ટિફાઈ કરીને એની પાછળ 50,000 કરોડ રૂપિયા વાપરીને હિન્દુસ્તાનના ખેડૂતોને એના ખેતરમાં પાણી પહોંચાડવા માટેનો આવો ભગીરથ પ્રયાસ આઝાદી પછી પહેલા વખત થઈ રહ્યો છે। સેમિનારના ઉદઘાટન પ્રસંગે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે ઉમેર્યું હતું કે ફૂડ પ્રોસેસિંગ, વેલ્યુ એડિશન, સરળ ટ્રાન્સપોર્ટેશન અને ગોડાઉન બાંધકામ સહાયથી ખેત ઉત્પાદનને નિકાસ વૈશ્વિક બજાર આપવાનો કિસાન હિતનો પ્રયોગ રાજ્ય સરકારે સફળતાથી પાર પાડ્યો છે।
आखी दुनिया में गुजरात की चीज वस्तुओं निकास थाय छे, ए निकास में कृषि उत्पादन, मरी मसाला, फल फलादी वेल्यू एडिशन, दूधन वेल्यू एडिशन, आ बधुज गुजरात में निकास थाय અને ખેડૂતને મોટો ફાયદો થાય એ માટે વિશેષજ્ઞોના પ્રવચનો દ્વારા ખેડૂતોને અને ખેતીના ઉદ્યોગ સાથે સંકળાયેલા, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા તમામને માર્ગદર્શન આપવા માટે આજે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. મહાત્મા મંદિરમાં યોજાયેલા ત્રિદિવસીય સેમિનારમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ગુજરાત સરકારના કૃષિ સહકાર વિભાગની મોબાઈલ એપ્લિકેશન ગુજરાત સરકાર ખેડૂત મિત્રનું પણ લોન્ચિંગ કર્યું હતું. આ પ્રસંગે કૃષિ નિષ્ણાતો, ખેડૂતો અને મહિલા દૂધ મંડળીઓની મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દૂરદર્શન સમાચાર માટે ગાંધીનગરના મહાત્મા મંદિરથી મહેન્દ્ર રાવલનો અહેવાલ. ભાજપા રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહના અધ્યક્ષસ્થાને ભાજપની કોર કમિટીની મહત્વની બેઠક યોજવામાં આવી હતી. શ્રી કમલમ ખાતે યોજાયેલી ભાજપની કોર કમિટીની બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં બોર્ડ નિગમોમાં નિમણૂક, સંગઠનમાં ફેરફાર અંગેની ચર્ચા થઈ હતી. આ સાથે બેઠકમાં 2017ની વિધાનસભાની ચૂંટણી અંગે વ્યૂહરચના ઘડવામાં આવી હતી. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા તથા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિતના મંત્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે અમદાવાદમાં આવેલા દેવકીનંદન જૈન દેરાસર ખાતે દર્શન કરી સાધુ સંતોના આશીર્વચન લીધા હતા. આ પ્રસંગે જૈન દેરાસર ખાતે જૈન સમાજના અગ્રણીઓ અને અનુયાયીઓ પણ જોડાયા હતા અને મહાવીર જન્મ કલ્યાણ પ્રસંગે યોજાયેલા ભક્તિસભર કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને વિશ્વ શાંતિ અને કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. કપાસ પર જોવા મળતી ગુલાબી ઈયળ અને મગફળીની લીલી તેમજ લશ્કરી ઈયળ પર નિયંત્રણ મેળવવા માટે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીએ નોંધપાત્ર કામગીરી કરી છે. આ યુનિવર્સિટીની જૈવિક નિયંત્રણ પ્રયોગશાળા દ્વારા જૈવિક ફોગ બિબેરિયા બાસિયાનાને વિકસાવી તેનું જંગી ઉત્પાદન હાથ ધરાયું છે. સાવજ બિબેરિયા તરીકે પણ ઓળખાતી આ ફોગ ઈયળોનો નાશ કરવામાં ઘણી અસરકારક સાબિત થઈ છે. યુનિવર્સિટીમાં રોજનું સાવજ બિબેરિયાનું 3 ટન જેટલું ઉત્પાદન થાય છે અને ખેડૂતોને 6 કિલો જેટલા પાવડરનું વિતરણ કરાય છે. ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટી અત્યાર સુધીમાં આ પાવડરનું 100 ટનથી પણ વધુ ઉત્પાદન કર્યું છે અને તે 150 રૂપિયાના વ્યાજબી ભાવે ખેડૂતોને ઉપલબ્ધ કરાવાય છે. નિયંત્રિત કરવા માટે ખેતીવાડી ખાતામાંથી જે આ સાવજ યુએરિયા નામનું પાવડર આપવામાં આવે છે એ લેવા માટે અમે આવ્યા છીએ. અહીંયા વિતરણ વ્યવસ્થા સરસ છે અને દરેક ખેડૂતને વ્યક્તિદીઠ 6 કિલો 150 રૂપિયા કેજીના ભાવે આપવામાં આવે છે. અમે અહીંયા જૈવિક નિયંત્રણ પ્રયોગશાળામાં સાવજ બિવેરિયા એટલે કે બિવેરિયા બાસ્યાના નામની એક જૈવિક ફૂગનું ઉત્પાદન બોર્ડે મોટા પાયે ખેડૂતોને ન નફાના નુકસાનના ધોરણે અમે એનું અહીંથી વિતરણ કર્યું છે અને આ વર્ષે છેલ્લા 1 મહિનાની અંદર 100 ટન જેવો પાવડર ખેડૂતો સુધી પહોંચાડી અને ગુલાબી ઈયળનું સૌરાષ્ટ્રમાં એકદમ વ્યવસ્થિત રીતે નિયંત્રણ અત્યારે કરેલું છે. ચાલુ વર્ષે ગણેશ ભક્તોમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની માંગ વધી છે. લોકો પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓની જગ્યાએ ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ ખરીદી રહ્યા છે, ત્યારે નવસારી અને કચ્છ જિલ્લામાં બહેનોએ ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિ બનાવી પર્યાવરણને બચાવવાનો ભગીરથ પ્રયાસ આદર્યો છે. જોઈએ આ ખાસ અહેવાલ. રાજ્યના અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા મહાનગરોની સાથે સાથે હવે નાના નગરોમાં પણ ગણેશોત્સવનો ટ્રેન્ડ વધી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર આયોજિત મિશન મંગલમ યોજનામાં નવસારીની 97,000 બહેનો સ્વસહાય જૂથ બનાવી પગભર બની છે અને છેલ્લા 3 વર્ષથી માટીના ગણપતિ બનાવી વેચાણ કરી રહી છે. આ ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિને લોકોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ગણપતિ બાપાનું મૂર્તિ બનાવવાનું ધાર્મિક કામ અત્યારે આ સખી મંડળ દ્વારા આવ્યું છે તો અમને પવિત્ર અહીં કામ કરવામાં સારું એવું લાગતું છે. જી, એ ટ્રેનિંગ ગયા વર્ષે 25 બેન લીએ થે ટ્રેનિંગ ઓર એ મિશન મંગલમ તરફ સે એ ટ્રેનિંગ દિયા જા રહા હૈ.
गया साल 25 लिए थे, ये साल भी 25 बैन आ रहे हैं और सिखाने में बहुत इजी पड़ रहा है और बहन लोग बहुत इजी थी सीख जाए। प्लास्टर ऑफ पेरिस की प्रतिमाओं थी जड़ाशय दूषित थता राज्य सरकार इको फ्रेंडली प्रतिमा नु बजार में वेचाण थाय तेवो आग्रह राखी रही है। तेवामां नवसारी जिल्लानी मिशन मंगलम जूथनी बहनोए पर्यावरण ने आधीन प्रथम पूजनीय दुंदाड़ा देवनी माटीनी इको फ्रेंडली 1000 जेटली मूर्तिओ बनावी शहर अने गामों में स्टॉल पण उभा कर्या छे। नवसारी जिल्लामां अमारा सखी मंडळना बहेनो द्वारा माटीनी मूर्तिओ बनावीने जे इको फ्रेंडली मूर्तिओ आपणे आजे चारे तरफथी प्लास्टर ऑफ पेरिस की मूर्ति बना प्रदूषण थे अटकवा अमरा सखी मंडल बहनों प्रयास करो। गणपति में विशिष्टता ये कि आ एक माटी बनी मूर्ति है। हवेना अत्यार हूँ मानु छू मरु पोता मानव एवं है कि ते माटी मूर्ति लो और जम मैंने केम नानी प्रतिमा हो तो तमे तमारा घरे ज एने विसर्जन कर सको पोता एम एक टब में पानी लईने अने ये माटी है तो तमे तमारा कूंडा में ने एमां आपी दो तो तमारी भक्ति भावना पण जळवाईली रहे। तो आ बाजू अंजारनी त्रण बहनों पण प्लास्टर ऑफ पेरिस नु प्रदूषण रोकवा माटे छेल्ला 6 वर्षथी को फ्रेंडली मूर्तिओ बनावी रही छे। एटलू ज नहीं आसपासना विस्तार में निःशुल्क वितरण पण करी रही छे तथा पोतानी कला बीजाने शीखवी रही छे। अहीं विविध मूर्तिओ में गणेश देवनी तिरंगा मूर्ति खूब ज लोकप्रिय बनी रही छे। અમારો આની પાછળ અમારો હેતુ એ છે કે આ જે પ્રદૂષણ થાય છે જે એક ઓલી પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિથી જે વિસર્જન ટાઈમે એને એ જોઈને અમને એમ થયું કે આ જેટલા લોકો વધારે આ જોવે કે આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિથી આમ પ્રદૂષણમાં કેટલો થાય છે એમ કે નથી થતો। इको फ्रेंडली गणपति की मूर्तिओ हाल लोग में आकर्षण केन्द्र बनी है। भक्तों पोतानी आर्थिक शक्ति और श्रद्धा मुजब गणेश जी की मूर्तिओ खरीदी रहा है। दूरदर्शन समाचार माटे नवसारी थी राजेश राणा तथा कच्छ थी कौशिक काठेचा नो अहेवाल। सुरेन्द्रनगर जिल्लाना तरणेतर खाते विश्व प्रसिद्ध त्रिदिवसीय लोकमेळानो आवतीकाल प्रारंभ थई रह्यो छे। हाल तरणेतर में मेला की तैयारी अंतिम स्वरूप अपाई रही है। मेला में 6 सप्टेम्बर रोज मुख्यमंत्री श्री विजयभाय रूपाणी आवाना होवाथी सलामती चुस्त बंदोबस्त गोठवामां आव्यो छे। आ त्रिदिवसीय मेला में 7-8 लाख लोग आवे तेवी शक्यता छे। सदियोथी योजाता लोकमेळा में भातीगढ़ संस्कृति की झांकी थाय छे। मेला दरमियान पाळियाद जग्याना महंत द्वारा 6 सप्टेम्बर रोज ऋषि पंचमी निमित्ते ध्वजारोहण करवामां आवशे। અને ઋષિ પંચમીના દિવસે તો કદાચ એક દિવસ માટે એક સમયે એક સાથે 6-1 લાખ માણસો જ્યાં એકઠા થવાના હોય ત્યાં કાયદો અને વ્યવસ્થા સચવાઈ રહે, લોકોની બધી સુવિધા સચવાઈ રહે, આરોગ્યની પણ ખેવના થાય અને એની સાથોસાથ લોક સાંસ્કૃતિક બધા જ પ્રોગ્રામો બહુ વ્યવસ્થિત રીતે પાર પડે। મહારાજા કરણસિંહજીના પુત્રીના સ્મરણાર્થે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલો ત્યારે વડવાણથી અમારા દાદા આવેલા અને આ મંદિર એમને શુદ્ધ નાગરાદી શૈલીમાં બનાવેલું છે। પ્યોર અહીંનો લોકલ સેન્ડસ્ટોન વાપરી અને જે ઝીણી કોતરકામ કર્યું છે એ અદ્ભુત છે। કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગોને નાબૂદ કરવા મહત્વની બેઠક યોજાઈ હતી। बैठक में बन्ने रोग ने फैलाता जरूरी पगला ने लोकों ने लेवानी तकेदारी सहित मुद्दे विगते चर्चा थी थी। डेंग्यू पर लगाम कसवा भारत सरकार आरोग्य विभाग द्वारा लॉन्च करायेली मोबाइल एप्लिकेशन अंगे पण बैठक में माहिती अपाई थी। बैठक में आरोग्य सचिव डेप्यूटी डायरेक्टर डॉक्टर कौशिक राठौर सहित अधिकारी उपस्थित रहा था। सभी जगह में इसके बारे में हम लोग प्रोग्राम करने वाले हैं और डेंगू के बारे में भी एक एप्लीकेशन जो 16 मई को लॉन्च की गई है जिसके अंदर आपको दमन में डेंगू के क्या लक्षण है उसको कैसे इससे आप बच सकते हैं और इसके लिए कहाँ टेस्टिंग होता है ये सब अपने एंड्रॉयड मोबाइल पे
एप्लीकेशन डाउनलोड करके आप इसके बारे में जानकारी ले सकते हैं। मलेरिया उन्मूलन के लिए हम लोगों का एक भारत सरकार से आदेश है जो कि हमें 2020 तक की दमन जो जिस कैटेगरी में आता है कैटेगरी वन में हमें मलेरिया को ख़त्म करना है। मलेरिया का कोई केसेज या किस जिन चीज़ों की वजह से मलेरिया होता है उन चीज़ों को ध्यान में रखते हुए हमें उन चीज़ों पर कंसंट्रेट करना है, उनको ख़त्म करना है ताकि मलेरिया के जिन मच्छरों से पैदा होता है वो पैदा ना हो। राज्य में क्रिकेट वॉलीबॉल के कबड्डी जेवी रमतोनी टूर्नामेंट तो घनी जाणीती है परंतु ओछी जाणीती रमत बेसबॉल ने प्रोत्साहन आपवाना हेतु थी बोटाद ना लाठीदड खाते अनोखु आयोजन करायु छे। जोईए एक अहेवाल। राज्यना युवक सेवा अने सांस्कृतिक प्रवृत्ति विभाग द्वारा बोटादना लाठीदड़ खाते राज्यकक्षानी अंडर 19 बेसबॉल टूर्नामेंट चाली रही है जेमा राज्यभरना 33 जिला ने 8 महानगरपालिका की 41 जेटली टीमोए भाग लीधो छे। आ टीमों अंदाजे 352 जेटला खिलाड़ियों ने प्रोत्साहन आपवा टूर्नामेंट दरमियान राजकीय आगेवानो तेमज सामाजिक अग्रणीओ खास उपस्थित रहा छे। आमा फर्स्ट सेकंड थर्ड जे नंबर आवशे एने ट्रॉफी अने प्रमाणपत्र एनायत करवामां आवशे तेमज सिलेक्शन टीम जे सिलेक्शन कमिटी आवी छे ते आ तमाम टीम माथी सिलेक्शन करशे अने एवा 16 सारा खिलाड़ियों नेशनल कक्षाए रमवा मोकलशे। एक नवी रमत छे जे बाळको सामान्य रीते क्रिकेट नथी रमी सकता ए बाळको माटे एक नवो प्रयोग छे अने खूब सफल गयो छे। आनी अंदर आपणा गुजरातनी टीम नेशनल अंदर राजकोटनी गईसल रमवा गयेली અને ખૂબ સફળતા મળી છે અને બાળકોને પણ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ છે। 6 સપ્ટેમ્બર સુધી ચાલનારી આ ટુર્નામેન્ટમાં હાલ ભાઈઓની ટુર્નામેન્ટ ચાલી રહી છે। છેલ્લા 2 દિવસ બહેનો માટેની સ્પર્ધા યોજાશે। હું છેલ્લા 4 વર્ષથી બેઝબોલ રમી રહ્યો છું। એમ તો ઓલ્સ ગેમ મારી ફેવરિટ છે પણ હું ઓલ્સ ગેમમાં ભાગ લઈ રહ્યો છું। સરકારના આયોજન વિશે ખૂબ આનંદ થાય છે મને, અહીંયા હું અહીંયા રમવા આવું છું મને ખૂબ પ્રાઉડ ફીલ થાય છે। ટુર્નામેન્ટની સાથે વૃક્ષારોપણ અને પર્યાવરણ અંગે જાગૃતિ કેળવાય તે માટે વૃક્ષારોપણ પણ કરાયું હતું જેમાં ધારાસભ્ય ટીડી માણિયા ઉપરાંત જિલ્લા પંચાયતના ઉદ્દેદારો અને રમતગમત વિભાગના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા। ગુજરાતની અંદર બેઝબોલનું પ્રમાણ છેલ્લા 10 વર્ષથી સારું એવું જોવા મળે છે અને ગુજરાત સરકારના પણ પ્રયાસ ઘણા બધા સારા છે અને આવનાર વર્ષની અંદર પણ ગુજરાતની ટીમ આખા વિશ્વની અંદર બેઝબોલના ઘણા બધા ખેલાડીઓ ઊભા કરશે અને ઓલિમ્પિક જેવી મોટી રમતોની અંદર પણ ગુજરાતની ટીમ જશે એવી આશા છે। 5 દિવસ ચાલનારી આ ટુર્નામેન્ટના અંતે વિજેતા ટીમને શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહન અપાશે। ટુર્નામેન્ટની વિજેતા ટીમોને આગળની સ્પર્ધાઓ માટે મોકલાશે। બોટાદથી મહિપાલસિંહ મહેવાલ। સોશિયલ મીડિયામાં આજે કઈ ખબર રહી ચર્ચામાં, કયા સમાચારોને લોકો વધુ પસંદ કરી રહ્યા છે અને ટ્વિટર યુટ્યુબ પર હાલનો ટ્રેન્ડ શું ચાલી રહ્યો છે, નજર કરીએ સોશિયલ મીડિયાના હાલચાલને રજૂ કરતા આ અહેવાલ પર। યુદ્ધ જહાજ આઈએનએસ ત્રિકન મુલાકાતીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે। નેવીના પ્રવક્તાએ કરેલા ટ્વીટ મુજબ મેડાગાસ્કર ખાતે સ્થાનિક અને ભારતીય ડાયસ્પોરા માટે આ જહાજને ખુલ્લું મૂકવામાં આવ્યું છે। તલવાર વર્ગ અંતર્ગતનું મિસાઇલ વિરોધી આ જહાજ રશિયન બનાવટનું છે જેમાં ભારતે જરૂરી ફેરફારો કર્યા છે। કેન્દ્ર સરકારના સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ખુલ્લામાં શૌચાલય મુક્ત ભારત ઝુંબેશ હાથ ધરવામાં આવી છે જે અંતર્ગત શાળા કોલેજના વિદ્યાર્થીઓએ ગુજરાતના છેવાડાના ગ્રામ્ય વિસ્તારોમાં જઈને ઘેર ઘેર શૌચાલય બનાવવાની ઝુંબેશને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કર્યો હતો। વિદ્યાર્થીઓના આ પ્રયાસને ટ્વિટર હેન્ડલ સ્વચ્છ ભારતમાં હેશટેગ ફ્રીડમ ફ્રોમ ઓપન ડિફેકેશન અંતર્ગત ટ્વીટ કરવામાં આવ્યું છે। દિલ્હી અને મુંબઈ વચ્ચે દોડનારી સ્પેનિશ બનાવટની ટેલ્ગો ટ્રેનની આવતા અઠવાડિયે ફરી એકવાર ટ્રાયલ યોજાશે। ટેલ્ગોની ટ્રાયલ અંગેની માહિતી રેલવે વિભાગે ટ્વિટર પર શેર કરી છે। મહત્વનું છે કે અગાઉ દિલ્હી અને મુંબઈ વચ્ચે ટેલ્ગો ટ્રેનની 3 ટ્રાયલ સફળ રીતે થઈ ચૂકી છે। સોનાક્ષી સિંહા અને અનુરાગ કશ્યપ અભિનીત બોલિવૂડ એક્શન ડ્રામા મૂવી અકીરા ગઈકાલે રિલીઝ થઈ ચૂકી છે। આ ફિલ્મમાં સોનાક્ષી સિંહા અને અનુરાગ કશ્યપના પાત્રોને દમદાર દર્શાવાયા છે। મહિલા સશક્તિકરણના પ્રયાસરૂપ આ ફિલ્મ પ્રથમ દિવસે દર્શકોને થિયેટર સુધી ખેંચી લાવવામાં સફળ રહી તો ટ્વિટર પર હેશટેગ અકીરાથી ટ્રેન્ડ પણ જોવા મળ્યો હતો। સોશિયલ મીડિયા ડેસ્કનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ।
तो आ साथ ज आ बुलेटिन समाप्त करिए छे। नमस्कार।